પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને લોગોસ બાઇબલ સ્ટડી તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજનો દિવસ એટલે કે 1 માર્ચ 2023 અને બુધવારનો દિવસ, આજથી માર્ચ મહિનાની શરૂઆત થાય છે. પ્રભુનો આશીર્વાદ માગીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો પ્રશ્ન લૂકની લખેલી સુવાર્તા તેનો 20મો અધ્યાય અને 22મી કલમ, કે આપણે કૈસરને કર આપવો ઉચિત છે કે નહીં, આ પ્રશ્ન ઈસુની પાસે લાવવામાં આવ્યો. હવે ઈસુનો વિરોધ કરવાને માટે, ઈસુને કોઈકને કોઈક રીતે ફસાવવાને માટે યાજકો પ્રયત્ન કરતા હતા કે ઈસુને આજે કામો બધા કરે છે અને એના માટે એની કીર્તિ પણ વધતી જાય છે અને આપણને નુકસાન થાય છે, તો હવે એને કોઈક રીતે સપડાવીએ, કોઈક રીતે ફસાવીએ. એટલે યાજકોએ કેટલાક લોકોને ઈસુની પાસે મોકલ્યા. ત્યાં તો લખવામાં આવ્યું છે કે જાસૂસોને મોકલ્યા. ઈસુનું ધ્યાન રાખતા હોય એ ક્યાં જાય છે, શું કરે છે, એ શબ્દ જાણે કે જાસૂસ શબ્દ, એમને મોકલ્યા અને એમના દ્વારા પ્રશ્ન કરાવ્યો. કેવો પ્રશ્ન કરાવ્યો? પહેલાં તો ઈસુના વખાણ કર્યા કે તમે ખરેખર સાચી જ બાબત સમજાવો છો, લોકોને સાચી બાબત તમે શીખવો છો અને જે સત્ય એ જ છે તમે કહો છો, તો તમે અમને એક માર્ગદર્શન આપો. આપણે કૈસરને કર આપવો જોઈએ કે ના આપવો જોઈએ? આપણે યહૂદી તરીકે કૈસરને આ ટેક્સ ને કર છે એ આપવો જોઈએ કે ના આપવો જોઈએ? હવે આ પ્રશ્નના 2 જવાબમાંથી કોઈ પણ એક જવાબ હોઈ શકે, આપવો જોઈએ અથવા ના આપવો જોઈએ. એટલે પૂછનારે યાજકોએ પ્રશ્ન તૈયાર કરીને આપ્યો છે અને એનો જવાબ જો આપશે તોય ફસાશે અને જો એમ કહેશે કે ના આપવો જોઈએ તોય ફસાશે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જો એમ કહ્યું હોત કે હા કર ના આપવો જોઈએ, તો રોમન સરકારની વિરુદ્ધ બોલ્યું કહેવાય, રોમન સરકારના દેશદ્રોહી કહેવાય, રોમન સરકારના ગુનેગાર બને છે અને રોમન સરકારને સોંપી દે કે આ તમારી વિરુદ્ધ બોલે છે. જો આપવો જોઈએ, કર આપવો જોઈએ એમ કહે છે, તો યહૂદીઓમાં હેરોદિયાનો પક્ષ બહુ મોટો હતો અને એ લોકો કર ના આપવો જોઈએ, કર ના આપવો જોઈએ એવું માનતા હતા. એટલે જો આપવો જોઈએ એમ કહેતો એ લોકો એના વિરોધી થઈ જાય યહૂદીઓના. એટલે 2 બાજુ હતું. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ પ્રશ્ન પૂછાને કહ્યું કે તમારી પાસે દિનાર છે, દિનારનો સિક્કો લાવો અને મને આપો. અને જ્યારે સિક્કો આપ્યો ત્યારે કહે છે આ સિક્કાની બાજુમાં સુરત કોની છે, છાપ કોની છે? અને એમણે કહ્યું કે આ તો કૈસરની છાપ છે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું જે કૈસરના છે એ કૈસરને ભરી આપો અને દેવના છે તે દેવને આપો. કૈસરના એટલે સરકારના, જે સરકારના હોય એ સરકારને આપી દેવા જોઈએ. આપણે યહૂદી હોય કે બિન યહૂદી હોય કે ગમે તે હોય, જે સરકારના છે તો સરકારને આપવાના, જે પ્રભુના છે એ પ્રભુને આપવાના. અને આ રીતે પ્રશ્નનો અંત લાવ્યો અને ત્યાર પછી તેઓ કંઈ બોલી શક્યા નહીં. આ પ્રશ્નમાં તેઓ ઈસુને સપડાવી શક્યા નહીં, ફસાવી શક્યા નહીં એમ કહેવાય. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રશ્ન પૂછ્યો, કૈસરને કર આપવો જોઈએ કે ના આપવો જોઈએ? આપવો જોઈએ એમ કહે છે તોય મુશ્કેલી છે, તોય ના આપવો જોઈએ એમ કહે છે તોય મુશ્કેલી છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જે દેવના છે તે દેવને આપો અને જે સરકારના છે સરકારને આપો. અને વાલા ભાઈઓ અને બહેનો, આજે શું એ બાબત આપણા ખ્રિસ્તીઓને માટે નથી? જે સરકારનું છે, GST સરકારને ભરવાનો છે તો ભરી જ દેવો જોઈએ, ટેક્સ સરકારને ભરવાનો છે તો ભરી જ દેવો જોઈએ. આપણે એ છુપાવવું ના જોઈએ એમ પણ આ પ્રશ્નમાં પ્રભુ આજના દિવસોમાં આપણને કહેવા માગે છે. ત્યારે આ પ્રશ્ન સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ.
આજનો પ્રશ્ન સમજવામાં અને સમજાવવામાં પવિત્ર આત્માની દોરવણી અમારી સાથે રાખી છે, આભાર માનીએ છીએ. પ્રભુ ઈસુના નામે આમેન.